पदार्थ अभिरंजित करे ए पदार्थ ने शू कहेवाय अभिरंजक। आ विषय तमने हजू बहु ख्याल नहीं होय बिकॉज के तमारे हजू प्रेक्टिकल शुरू थया नथी। प्रेक्टिकल शुरू थाय तो तमने आ अभिरंजक केवा प्रकार नु होय कई रीते एने दाखल करवानु आ बधी तमने खबर पड़वा मळी होय अत्यार सुधी मां। ओके तो कयुं अभिरंजक हशे? सोफ्रामाइसिन। कई रीते कशो? तो के तमे कोई पण मूळ हशे एनो पातळो एवो एकदम आड़छेद बटेकानी कातरी होय एनी जेम पातळो एक आड़छेद लेशो एने तमे तमारी स्लाइड पर मूकशो। स्लाइड पर मूकीने एना ऊपर शू करशो? एक बोटल माथी एक टीपू सोफ्रामाइसिन एना ऊपर पाड़शो अथवा तो एक वॉच ग्लास सामे। बरोबर, वॉच ग्लास एटले के एकदम आपणे चश्माना ग्लास होय ने, चश्माना ग्लास एनी जेम नीचेथी वक्र सपाटी वाळो एक कांच नो पदार्थ आवे के जेनी अंदर तमे मूळ ना टुकड़ा ने मूकी दियो एना पर शू करो छो? एक ड्रॉप सोफ्रामाइसिन नु मूको छो, पछी एने 30 सेकंड जेटलु अभिरंजित थवा देशो कारण के डायरेक्ट तो ए चोटी नहीं जे, डायरेक्ट तो कलर आपशे ने। ओके तो एने अभिरंजित थवा दियो, पछी ए सोफ्रामाइसिन ना द्रावण माथी आ मूळ ना टुकड़ा ने पानी मां मूकी दियो एटले वधारा नु सोफ्रामाइसिन हशे दूर थई जशे, अभिरंजित थयेलो भाग ज अहींया जोवा मळे। ओके तो आ प्रक्रियाने शुं कहेवाय? अभिरंजन। शुं कहेवाशे? अभिरंजन। एवी रीते कोई पण कोषने तमारे जोवो होय, गालना कोषने, रक्त कोषने, कोई पण ने, तो हमेशा एक कोष पाणी कलर जेवा ज होय, एमां कोई चोक्कस कलर देखाशे नहीं स्लाइड मां तमे जोशो त्यारे। तो एना माटे शुं करवुं पड़े? हमेशा अभिरंजन करवुं पड़े अने दरेक कोष ने एक ज अभिरंजक वडे अभिरंजित ना करी शकाय, एमां विविध विविध प्रकारना अभिरंजको होय, जेम के सोफ्रामाइसिन आपणे भणी लीधुं बराबर, घणी वखत आयोडीन ए अभिरंजक तरीके वपराय, एरिथ्रोमाइसिन वपराय, मिथाइलोमाइसिन वपराय, बहु बधा अभिरंजको विविध विविध प्रकारना छे के जे अभिरंजननी प्रक्रियामां वपराशे। ऑलराइट, हवे आपणे वात करीए द्विदळी प्रकारनी। तो कोई वनस्पति द्विदळी छे, द्विदळी वनस्पति में आपणे सामान्य रीते कोनुं उदाहरण लईशुं? द्विदळी वनस्पति ना अंदर सूर्यमुखी। क्यारेक तमने सवाल एम पूछ्यो होय के नीचेना पैकी आपेल आकृति ए कई वनस्पति नी छे, तो द्विदळी वनस्पति कई ए तमने खबर पड़ती होवी जोईए। ओके, द्विदळी नी अंदर आपणे लाक्षणिक उदाहरण लईशुं सूर्यमुखी नुं, अन्य कोई पण वनस्पति नुं ए रीते ज होय, परंतु आपणे जे भणीए छीए ए फक्त सूर्यमुखी माटे भणीए छीए। राइट, અને એક દળી માટે જે કઈ પણ આપણે એક્ઝામ્પલ લઈશું એ લઈશું મકાઈનું। કોનું? મકાઈનું। હવે તમને સવાલ પૂછે કે મકાઈના પ્રકાંડની આંતરિક રચના વર્ણવો, તો એ એક દળીનું થયું ને, તેમ પૂછે કે સૂર્યમુખીના
પ્રકાંડની આંતરિક રચના વર્ણવો તો દીર્ઘઈનુત થઈ હવે આ પ્રકાંડ છે એને તમે આ ભાગેથી કટ કરો છો આને કેવો છેદ કહેવાશે આયામ છેદ અનુપ્રસ્થ છેદ કે લંબ છેદ આ ભાગને શું કહેવાય અનુપ્રસ્થ છેદ ઓકે તો આ અનુપ્રસ્થ છેદને તમે આવી રીતે જુઓ એટલે કેવું દેખાશે આવું ગોળ કેવું દેખાશે ગોળ આ ગોળ દેખાય તો એની ફરતી શું હશે ઘણીવાર રોમ જેવા પદાર્થો પ્રકાંડ છે એટલા માટે એને શું કહીશું આપણે પ્રકાંડ રોમ બરાબર ત્યારબાદ એક અધિસ્તર હશે અધિસ્તરની અંદર એક અધઃસ્તર હશે આવી રીતે અધઃસ્તર હશે એની અંદર મધ્યસ્થ બાહ્યક હશે એની અંદર અંતઃસ્તર હશે અને આ અંતઃસ્તરની અંદર એક પરિચક્ર હોય અને પરિચક્રની સાથે એટલે કે પરિચક્રની અંદરનો ભાગ એ કોણ હશે વાહીપુલ તો એની અંદર વાહીપુલો કેવા છે આ 20 થી 25 ની સંખ્યામાં હોય સામાન્ય રીતે દ્વિદળીની અંદર વાહીપુલની સંખ્યા કેટલી હોય 20 થી 25 અને બધા કેવી રીતે ગોઠવાયેલા હશે તો કે એની ત્રિજ્યાવર્તી દિશામાં આમ અહીંયા વાહીપુલ હશે શું હશે વાહીપુલ આવી રીતે 20 થી 25 હશે આપણે અહીંયા થોડા ઓછા દોરેલા છે રાઈટ હવે દ્વિદળીની અંદર વાહીપુલ કેવા પ્રકારના હોય તો આપણે એકને અહીંયા ઝૂમ કરીને જોઈએ તો કેવા હશે આ વચ્ચે આ અંદરના ભાગે કોણ હોય જલવાહક કોણ હોય જલવાહક આ ઉપરના ભાગે કોણ હશે અન્નવાહક કોણ હોય અન્નવાહક અને આ બંનેની મધ્યમાં કોણ હશે વર્ધનશીલ પેશી એટલે કે કોણ એધા કોણ હોય એધા તો આ વાહીપુલ કેવા પ્રકારનું થયું આ એટલે એક આવડો ભાગ આ એકની વાત કરે છે બરાબર કેવા પ્રકારનું થયું આ વાહીપુલ તો કે સહસ્થ વર્ધમાન કેવું થયું સહસ્થ વર્ધમાન વાહીપુલ છે એકદમ ઇઝી તો આ પ્રકારે બધા ગોઠવણી કરેલા હોય એમાંથી આપણે આડછેદની અંદર આટલો ભાગને ઝૂમ કરીને જોવાનો છે આટલો તો ભાગ ઝૂમ કરીને ક્યાં જોઈએ તો કે અહીંયા ચલો ઓકે તો હવે તમે આકૃતિ દોરવા માટે રેડી સૌથી પહેલા આકૃતિ દોરવા માટે તમે શું કરશો આ વખતે તમારે ગોળ ચકડું પહેલા ક્યાંય દોરવાનું છે નહીં સૌથી પહેલા તમે બહારના અધિસ્તર માટે એક આવી રીતે લીટો બનાવી દો છો એ લીટા ફરતે તમે શું બનાવી દો અધિસ્તરના કોષો બનાવી દો ચલો શું બનાવી દીધા અધિસ્તરના કોષો બહારથી કોઈ પણ અવાજ આવતો હોય તો એને ઇગ્નોર કરવો અને વિડીયો પોઝ કરીને ડાયાગ્રામ બનાવવા હવે આ અધિસ્તરમાંથી શું ઘણી વખત નીકળતું હોય પ્રકાંડરોમ કે જેવા ઘણી જે પ્રકાંડરોમ હંમેશા કેવા હશે બહુકોષીય કેવા બહુકોષીય અને ઘણી વખત શાખિત પ્રકાંડરોમ પણ હશે તો અમે અહીંયા બંને દર્શાવી દીધા કેવા બંને આવી રીતે બહુકોષીય અને શાખિત પ્રકાંડરોમ હવે દ્વિદળીનું પ્રકાંડ છે તો દ્વિદળીના પ્રકાંડની ફરતે એક મીણયુક્ત આવરણ આવેલું હશે કે જે પાણીનો વ્યય અટકાવશે એને શું કહીશું આપણે ક્યુટિકલનું આવરણ એ પ્રકાંડ રોમને પણ આવરી લેતું હોય કોને પ્રકાંડ રોમને પણ આવરી લેતું હોય તો આવી રીતે તમે શું દર્શાવી દીધું ક્યુટિકલનું આવરણ બહુ જ પાતળું હશે એને તમે માઇક્રોસ્કોપની અંદર જોશો ને તો ચોક્કસ રીતે દેખાશે પણ નહીં એટલા માટે આ વાત થઈ ગઈ પછી વચ્ચે એક તમારે ગોળ કરીને આવું ફૂલરા જેવું દોરવાનું છે ઓકે આવું એક દોરી દેવાનું કે જે શું હશે રાળ ગ્રંથિ શું હશે રાળ ગ્રંથિ હવે આપણે આ વાહીપુલ બે દોરીએ છીએ તો આ બંને વાહીપુલનો મધ્યનો ભાગ એ અહીંયા રહેશે ઓકે હવે બે વાહીપુલો અહીંયાથી આવતા હોય એ પ્રકારે આપણે દર્શાવવું છે તો કઈ રીતે દર્શાવશું તો કે આમાં અંતઃસ્તર જો સળંગ નહીં હોય અંતઃસ્તર સળંગ નહીં હોય એટલા માટે આપણે અહીંયા એક અંતઃસ્તર દર્શાવીએ
અહીંયા બીજું અંતઃસ્તર દર્શાવીએ. કયા આકારમાં? તો કે અર્ધચંદ્રાકાર આકારમાં. કયા? અર્ધ ચંદ્રાકાર આકાર. આ એક એક શબ્દ ઉપર તમે ખાસ એવું ધ્યાન દેજો. બરાબર, અહીંયા આપણે કોને દોરીએ છીએ? અંતઃસ્તર. અંતઃસ્તરના કોષો કેવા હશે? લંબાયેલા પીપ આકારના કોષો. આ અંતઃસ્તર પણ કોનો ભાગ હોય? હંમેશા બાહ્યકનો જ ભાગ હોય. કોનો? બાહ્યકનો ભાગ હશે. બરાબર, અંતઃસ્તરની તરત જ નીચે કોણ આવેલું હોય? પરિચક્ર. કોણ? પરિચક્ર. તો પરિચક્રને હું અહીંયા થોડાક વિશિષ્ટ પ્રકારના કોષોથી દર્શાવું. કયા આકારે? તો કે આ રીતે ષટકોણ આકાર પણ અહીંયા તમે દર્શાવી શકો, જેનાથી આ પરિચક્ર તમારા અન્ય કોષોથી થોડુંક અલગ પડતું દેખાય એટલા માટે. બાકી તો કોષો કેવા હશે? ગોળાકાર જ. પરંતુ આપણે ડાયાગ્રામ એવો દોરીએ કે જેનાથી આપણે સ્પષ્ટ રીતે અલગ અલગ પાડી શકાય. બધાની વચ્ચે આવવાનો મોટા મોટા ગોળ મૂકી દો તો બધાથી અલગ પડતી રચના બનશે, એટલે એ ઘાટી પણ દેખાશે અને તમે એને જોઈ પણ શકશો. ઓકે, આ કેવા પ્રકારે છે? અર્ધચંદ્રાકાર, આખું નથી, નાના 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 ટુકડામાં અર્ધચંદ્રાકાર પ્રકારે કોણ આવેલું છે? પરિચક્ર. આ પરિચક્ર તરત જ કોની નીચે છે? અથવા તો પરિચક્ર કોના આવરણ નીચે આવેલું છે? અંતઃસ્તરની નીચેની બાજુએ. હવે અંતઃસ્તર એ કોનો ભાગ છે? એ પણ યાદ રાખો કે એક બાહ્યકનો જ ભાગ છે. કોનો? બાહ્યકનો જ. ઓકે, આ બધાને તમે ફરીથી ડિઝાઇન આપી દો કે જેનાથી તમે એને પરિચક્ર જેવું કઈ કહી શકો. કોના જેવું? પરિચક્ર જેવું કહી શકો. હવે પરિચક્રની તરત જ નીચે કોણ આવેલું હશે? અન્નવાહક. એટલે કે પરિચક્ર થી અહીંયા કોણ શરૂ થતું હશે? વાહીપુલ. કોણ? વાહીપુલ. ઓકે, તો અહીંયાથી તમે અલગ પેન, તમારે તો બધું પેન્સિલથી દોરવાનું છે, તો દરેકે દરેક ઘટકો અલગ અલગ તમે પાડી શકો એવી રીતે તમારે હંમેશા દોરવા. ઓકે, હું અહીંયા અન્નવાહકને કઈક અલગ રચનાથી દર્શાવવાની ટ્રાય કરીશ, આ રીતે. બરાબર, કઈક અલગ રચના બનાવીએ કે જેથી આપણને ચોક્કસ ખબર પડે. તમે આરે અહીંયા ગોળ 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 કોષો પણ દોરી શકો, પરંતુ તમને સમજો એટલા માટે હું અહીંયા વિવિધ વિવિધ નવી નવી અહીંયા ભાત ડિઝાઇન બનાવવી પડશે. તમે ભાત ચિત્ર એવું ચિત્રકામના વિષયમાં ભણી ગયા છો, જો ભણ્યા હોય તો. ઓકે, અને બાયોલોજીના સ્ટુડન્ટ હોવાની એક મુખ્ય તમારી પણ ખાસિયત હોવી જોઈએ કે એની અંદર, સોરી, બાયોલોજીના સ્ટુડન્ટ તમે હો તો તમને ડાયાગ્રામ સારા આવડતા હોવા જોઈએ. કારણ કે તમે જ્યાં પણ આગળ જશો બાયોલોજીના આધારે, ત્યાં બધી શું માગશે? સારા ડાયાગ્રામ. કારણ કે આકૃતિ ઉપર તો તમારે ભણવાનું છે બધું, અહીંયા થોડા કઈ તમારે સૂત્ર યાદ રાખવાના છે. તમને સારા ચિત્ર દોરતા આવડે છે તો તમારું નામ અહીંયા થશે, એટલે કે ચાલશો તમે અને માર્ક્સ પણ સારા કવર કરી શકશો, પેપર પણ સારું દેખાશે. ઓકે, અને ફ્યુચરની અંદર તમે રિસર્ચ ફિલ્ડની અંદર ગયા તો ત્યાં તો ડાયાગ્રામ ડાયાગ્રામ જ બહુ દોરવાના આવશે, કોલેજમાં તો બહુ જ. ઓકે, ત્યારબાદ હવે આ અન્નવાહકનો ભાગ દેખાડી દીધો. અન્નવાહક જુઓ, પરિઘરથી ભાગે છે, એટલે કે બહારથી ભાગે છે, એની વચ્ચે કોણ છે? એધા. કોણ છે? એધા. તો ચલો આપણે એધા પણ દર્શાવીએ, એધાને આપણે અલગ ફરીથી દર્શાવીએ આવી રીતે. બરોબર, આ એધાના કોષો કેવા હશે? એના આયામ છેદની અંદર એ લંબાક લંબચોરસ દેખાશે, પરંતુ એ કોષો હશે ત્રાકાકાર. કેવા? ત્રાકાકાર. ત્રાકાકાર એટલે કે શક્કરિયા જેવા, શંકુ જેવા. બરોબર, એટલે હું તમને થોડીક આવી આવી રચના દેખાડું છું કે જેનાથી આપણે અલગ અલગ પાડી શકીએ, અથવા તો તમે અહીંયા દિવાલ જેવી પણ રચના દોરી શકો, ઈટ જેવી. હા, તમારા જો લંબ ચોરસ જેવા કઈક કોષો અહીંયા દેખાવા જોઈએ. વાત એટલે તમારી થઈ ગઈ પૂરી. બરાબર, આ બંને તમે ડિઝાઇન દોરી શકો. શું છે બંને? એધાન છે. શું છે? એધા. આ એધાની તરત નીચે કોણ, કયો ભાગ છે? જલવાહક. હવે આપણે રચના કોની ભણીએ છીએ?
પ્રકાંડની, દ્રીદળી પ્રકાંડની. તો પ્રકાંડની અંદર જલવાતનો વિકાસ કેવો હોય? અંતરારંભી, યાદ કરો. એટલે કે આદિદારૂ કેવા ભાગે હશે? કેન્દ્ર ભાગે. અનુદારૂ પરિઘવર્તી ભાગે, બરાબર. એટલે પરિઘવર્તી ભાગે કોષ જલવાહકના કેવા હશે? મોટા કદના. સોરી મમ્મીજી, હજી થોડાક મોટા દોરું. એક, બે, ત્રણ, આ બધા કયા છે? અનુદારૂ. યાદ રાખજો, જેમ નીચે તરફ જશો એમ આ કોષનો આકાર નાનો નાનો થતો જશે. સમજ પડી? અને સોરી, નાનો નાનો થવાનો છે ને, તો નાનો નાનો દોરી. જે નીચે અથવા તો કેન્દ્ર ભાગે નાના ઘટકો છે એને શું કહેવાશે? તો એ ઘટકોને કહેવાય આદિ દારૂ. કેવો દારૂ? આદિ દારૂ. આ બહાર તરફના ઘટકો કે જે મોટા છે એ અનુદારૂ, કે જે પછીથી નિર્માણ પામ્યા હોય. એટલે અંદરથી બહાર તરફનો વિકાસ હશે. કેવો? હું અહીંયા તમને આમ દર્શાવું, અંદરથી બહાર તરફનો વિકાસ છે, એટલા માટે આને આપણે કેવા કહીશું? દ્વિદળી પ્રકાંડની અંદર કેવા પ્રકારે હોય? અંદરથી બહાર, એટલે કે અંતરારંભી. કેવા? અંતરારંભી. હવે જે કઈ પણ ખાલી વિસ્તાર તમને દેખાય છે એમાં તો તમારે મૃદુતકના કોષો દોરવાના છે. કયા? મૃદુતક. આટલી આકૃતિ તમે દોરો તો તમે સિમ્પલી હવે શું દોરી શકશો? મૃદુતકના કોષો. પરંતુ અહીંયા બાહ્યક જે દોરવાનું છે ને તમારે, એ ત્રણ સ્તરમાં વિભાજિત છે. એક સ્તર તો આપણે કયું જોયું? અંતઃસ્તર. કયું? અંતઃસ્તર. આ અધિસ્તરની તરત નીચે જે બાહ્યકનો ભાગ શરૂ થાય છે એ અધઃસ્તર તરીકે ઓળખાશે. છે કોનો ભાગ? બાહ્યકનો જ ભાગ છે, પરંતુ અધઃસ્તર તરીકે ઓળખાશે. અને એ શાનો બનેલો છે? સ્થૂળ કોણક પેશીનો. શાનો? સ્થૂળ કોણક પેશીનો. સ્થૂળ કોણક પેશીની અંદર ક્યારેય પણ આંતરકોષીય અવકાશ હોય નહીં, એ તમને ખ્યાલ છે. જો સ્થૂળ કોણક પેશીને દોરવી હોય તો જયારે તમારે અધઃસ્તરને દોરવું હોય ને, તો આવી રીતે આમ ઝિગઝેગ લાઈન પેલા બનાવી દેવાની. શું કરી દેવાનું? ઝિગઝેગ લાઈન બનાવી દેવાની, એકબીજાની સામે સામે આવવી જોઈએ. જુઓ મારી જેમ, બરાબર, આંખડાની જેમ થવી જોઈએ, જેનાથી તમે હમણાં ઝડપથી શું બનાવી શકો? આકૃતિ સ્થૂળ કોણક પેશીની. કઈ રીતે? તો કે આ જ્યાં નજીક નજીક ભાગ થાય છે ને એને આમ તમે જોડી દો. જો મેં જેમ જોડ્યા એમ, બરાબર. આને કહેવાય જુગાડ લગાડવો અથવા તો ઝડપથી આકૃતિ દોરવાની પ્રેક્ટિસ. ઓકે, આ સ્થૂળ કોણકના કોષો છે. કોના છે? સ્થૂળ કોણકના. તો સ્થૂળ કોણકની અંદર ક્યાંય પણ આંતરકોષીય અવકાશ હોવો જોઈએ નહીં. પ્લસ આ સ્થૂળ કોણકના કોષો હોય એની અંદર ખૂણાના ભાગે શું થયેલું હોય? સેલ્યુલોઝ કે પેક્ટિન અથવા તો હેમી સેલ્યુલોઝની સ્થૂલન અથવા તો જમાવટ થયેલી હોય. એટલા માટે તમે એને સ્થૂળ કોણક છે એવું દર્શાવવા માટે આવી રીતે ઘાટા ટપકા પણ દર્શાવી શકો. તો કે યસ, બરાબર. આ કોઈ તમારું આવું હોય એટલે ખોટું પાડી શકે નહીં, કોઈ તમારું માર્ક્સ કાપી શકે નહીં. આ શું દર્શાવ્યું આપણે? સ્થૂલન. કોનું? હેમી સેલ્યુલોઝ કે સેલ્યુલોઝનું, સોરી, અને અથવા તો પેક્ટિનનું સ્થૂલન થયેલું હોય. આ રીતે હવે આ અંતઃસ્તર છે એ બધાની અંદર આવા કોષો તમારે દોરવાના. કેવા? મૃદુતકના કોષો, કે જ્યાં આંતરકોષીય અવકાશ હાજર હશે. એટલે આ ભાગ પણ કોણ છે? બાહ્યકના કોષો જ છે. કોના? બાહ્યકના જ કોષો છે, પરંતુ અહીંયા આંતરકોષીય અવકાશ હાજર હશે. આ રાળ ગ્રંથિને તમારે દોરવાની ભૂલવાની નહીં. ત્રિદળી વનસ્પતિની એ પણ એક લાક્ષણિકતા છે. નહીં તો તમે બધું દોરો ને રાળ ગ્રંથિ જ ભૂલાઈ જાય તો લોચા એ ઉલ્ફત હો ગયા એવું થઈ જશે. ઓકે, પછી આ બે વાહીપુલની વચ્ચે જો જગ્યા છે ને, ત્યાં પણ આ બાહ્યકના કોષો ભેગા થયેલા હશે, બરાબર. એટલે ત્યાં પણ આ કોષોને દોરવાના ભૂલવાના નહીં. હવે તમે આ જલવાહકના કોષો અને આને પણ કેવા દર્શાવ્યા છે? સેમ, બરાબર. તો યાદ રાખવું કે જલવાહકના ઘટકોને મોટા
અને એની દિવાલ તમારે ઘાટી કરી દેવી કે જેનાથી અને આ બીજા કોષો હોય ને એને થોડાક આછી પેન્સિલથી દોરવાના અથવા તો પોચા ભારે થોડાક દોરવાના આ રીતે સમજ પડી. તો બંને વાહીપુલની વચ્ચેથી કઈક ઘટકો પસાર થઈ રહ્યા છે. અહીંયા પણ શું હશે? જલવાહકની સાથે સાથે શું હોય? મૃદુતક પેશીના કોષો હશે કે જે અહીંયા ભેગા મળીને હમણાં કોની સાથે મળવાના છે? વચ્ચેના ભાગે આવેલું હોય, આ ભાગે આવેલું હોય ને શું કહેવાય? યાદ કરો તો ઘણા લોકો બોલ્યા હશે મજ્જા. શું કહેવાય? મજ્જા. આ મજ્જામાંથી આમ નીકળે આવી રીતે એને શું કહેવાય? મજ્જા કિરણ. તો આજે જો આ મજ્જાના ભાગેથી શું નીકળ્યું? મજ્જા કિરણ. શું નીકળ્યું? મજ્જા કિરણ. તો આ બે વાહીપુલની વચ્ચે શું છે? મજ્જા કિરણ. આ તમારી થઈ ગઈ આકૃતિ પૂરી. આવું તમે દોરો, ડ્રો કરો એટલે કોઈ તમારો માર્ક્સ કટ કરી શકે નહીં. નીચે શું લખી દેવાનું? આ આકૃતિની નીચે શું લખવાનું? દ્રિદળી અથવા તો સૂર્યમુખીના પ્રકાંડની આંતરિક રચના. સિમ્પલ. હવે આપણે ભણવાનું છે આનો નામકરણ અને ડાયાગ્રામ. ઓકે, મેઇન આની આકૃતિ છે. આ આકૃતિ માંથી તમને નીટના એમસીક્યુઝ પણ પૂછે છે, તો આ ભૂલાવું જોઈએ નહીં. પહેલા આપણે જોઈ લઈએ નામકરણ. નામકરણની સાથે સાથે આપણે થિયરી પણ ભણતા જઈએ. ઓલરાઈટ, સૌથી પહેલા આપણે વાત કરીએ અધિસ્તરની. કોની? આ ભાગે આવેલું કોણ છે? અધિસ્તર. અધિસ્તરના ભાગેથી અહીંયા કોણ નીકળે છે? મૂળ રોમ નહીં, સોરી, કોણ નીકળે? પ્રકાંડ રોમ. અને પ્રકાંડ રોમની ઉપરની બાજુએ આ બ્લુ કલરનું જે આવરણ છે, જે સમગ્ર અધિસ્તરની ફરતે પણ આવેલું છે, એ આવરણ શાનું હશે? ક્યુટિકલનું આવરણ. શાનું હશે? ક્યુટિકલનું આવરણ. તો આપણે બધાને વર્ણવીએ કે ક્યુટિકલ એ શું છે? તો કે મીણયુક્ત આવરણ કે જે ક્યાં આવેલું છે? અધિસ્તરની બહાર તરફ. એનું કામ શું છે? પાણીનો વ્યય અટકાવે. શું કરે? પાણીનો વ્યય અટકાવે. ત્યારબાદ કોણ છે? પ્રકાંડ રોમ. આ પ્રકાંડ રોમ કેવા છે? બહુકોષીય અથવા તો ઘણી વાર શાખિત. કેવા? બહુકોષીય અને શાખિત પ્રકાંડ રોમ છે કે જે ક્યાંથી ઉત્પન્ન થયા છે? અધિસ્તરમાંથી. તો અધિસ્તર શું છે? તો કે સૌથી બહારનું રક્ષણાત્મક. કેવું? રક્ષણાત્મક આવરણ કે જે કેવા કોષોનું બનેલું છે? લાંબા, એકબીજાથી ગાઢ રીતે જોડાયેલા લાંબા ચપટા કોષોનું બનેલું છે કે જેને આપણે શું કીધું? મૃદુતક. હવે નાજુક પ્રકાંડ હશે ને, એકદમ લીલું પ્રકાંડ, તો એ પ્રકાંડના અધિસ્તરમાંથી પ્રકાંડ રોમ જોવા મળશે અને ઘણી વાર વાયુરંધ્ર પણ જોવા મળે. હવે આંબાનું ઝાડ હોય તો આંબાની ડાળી ઉપર તમે ક્યાં પ્રકાંડ રોમ જોયા? તો કે નહીં. તો નબળા પ્રકાંડ હોય અથવા તો કુમળા હોય બરાબર, એની અંદર જોવા મળશે, બાકી જોવા મળે નહીં. ત્યારબાદ વાત કરીએ કોની? બાહ્યકની. કોની? બાહ્યકની. બાહ્યક ત્રણ ભાગમાં વિભાજિત છે. કયા કયા? તો કે આ સ્થૂળ કોણક, સોરી, આપણે એને શું કહેવાશે? અધઃસ્તર. શું કહેવાશે? અધઃસ્તર કે જે શાનું બનેલું છે? સ્થૂળ કોણક પેશીનું. શાનું? સ્થૂળ કોણક પેશીનું. તર ક્યાં આવેલું છે? અધિસ્તરની તરત જ નીચે. ક્યાં? કોણ આવેલું છે? અધઃસ્તર. એટલે અધિસ્તર અને અધઃસ્તરની અંદર અલગ અલગ ભાગ છે, એ તમે યાદ રાખજો બરાબર. એની અધઃસ્તરની તરત નીચે કોણ આવેલું છે, જે આપણે મોટા મોટા કોષો વડે દર્શાવ્યું, એ કોણ? મૃદુતકીય બાહ્યક. મૃદુતકીય બાહ્યક એટલે કે છે તો આ અધઃસ્તર પણ બાહ્યક જ છે, પરંતુ એ સ્થૂળ કોણકનું છે, આ મૃદુતકનું છે. અને એની નીચે આ કોણ છે?
અંતઃસ્તર. શું છે અંતઃસ્તર? આ ત્રણેય ભેગા થઈને શું બનાવે છે? બાહ્યક. શું બનાવે છે? બાહ્યક. એટલે બાહ્યક કેટલા વિભાગમાં વિભાજિત? અધઃસ્તર, મૃદુતકીય બાહ્યક અને અંતઃસ્તર. ચલો આપણે ત્રણે ત્રણ ની વાત કરીએ. અધઃસ્તર તો કે શાનું બનેલું હોય? સ્થુલ કોણક પેશી. હવે સ્થુલ કોણક પેશી નું બનેલું હોય તો એની કોષ દિવાલ સેલ્યુલોઝ ને બનેલી હોય. ક્યાંય પણ આંતરકોષીય અવકાશ હશે નહીં. એનું કાર્ય તો કે યાંત્રિક મજબૂતાઈ આપવાનું, અથવા તો કુમળા પ્રકાંડ હોય એ આમ વળી જાય ને બટકી ના જાય, તૂટી ના જાય, એના માટે મજબૂતાઈ આપવાનું કામ કોનું હશે? અધઃસ્તર. નહી તો ભાઈ કુમળું પ્રકાંડ હોય એને તમે આમ જેમ વિકસતું હોય એના ભાર હેઠળ આમ ઢળીને પડી જાય, તૂટી જાય, તો એ વનસ્પતિ ટકી શકે નહીં. પરંતુ એ તૂટે નહીં, મજબૂત રહે. એ મજબૂતાઈ કોણ આપે? અધઃસ્તર. ક્યાંય આંતરકોષીય અવકાશ છે? તો કે નહીં. એમાં શું જોવા મળે? હેમિસેલ્યુલોઝ, પેક્ટિન અથવા તો સેલ્યુલોઝના દ્રવ્યોની જમાવટ જોવા મળે એની દિવાલ પર. ઓકે, ત્યારબાદ કોણ છે? મૃદુતકીય બાહ્યક. આ મૃદુતકીય બાહ્યક એ મૃદુતકના કોષોનું બનેલું છે કે જે શું ધરાવે? આંતરકોષીય અવકાશ પણ ધરાવે. આ આંતરકોષીય અવકાશની સાથે સાથે મૃદુતકીય બાહ્યકમાં શું જોવા મળશે? ઘણી વાર રાળ ગ્રંથિ પણ જોવા મળે. આ રાળ ગ્રંથિ એ રાળ આપતી વનસ્પતિની અંદર શેનો સ્ત્રાવ કરશે? રાળનો. શેનો? રાળનો. અથવા તો પ્રકાંડને લચકતા પણ આપે, બરડ ના થઈ જાય, લ્યુબ્રિકન્ટ ઓઇલિંગ જેવું કામ આપે. એટલે કે તમે જોયું હોય તો લાકડાને, તમે લાકડાનું બેટ લેતા હોય, ગર્લ્સને બહુ નહીં ખબર હોય, પણ એમાં આપણે ઓઇલ પૂરીએ, કેમ? તો કે એમાં લચકતા મળે, મજબૂતાઈ રહે. એવી રીતે અહીંયા પણ શું? લાકડાની મજબૂતાઈ માટે, પ્રકાંડની મજબૂતાઈ માટે રાળ ગ્રંથિ પણ આવેલી હોય કે જે રાળનો સ્ત્રાવ કરશે. અને સૌથી ત્રીજો નીચેનો ભાગ બાહ્યકનો એક સ્તરીય કોણ છે? અંતઃસ્તર. અંતઃસ્તર યાદ રાખજો, બાહ્યકનું સૌથી અંદરનું સ્તર. અને આ અંતઃસ્તર એ શું ધરાવતું હશે? સ્ટાર્ચ ધરાવે. શું ધરાવે? ખોરાક સંગ્રહ કરીને એ સ્ટાર્ચ ધરાવે. આ સ્ટાર્ચને હાજરીને કારણે એને સ્ટાર્ચ સ્તર અથવા તો કાંજી સ્તર પણ કહેવામાં આવે. કેવું? સ્ટાર્ચ સ્તર અથવા તો કાંજી સ્તર પણ કહેવામાં આવે. આ એક વસ્તુ તમારે યાદ રાખવાનું. અંતઃસ્તરની તરત જ નીચે કોણ આવેલું છે? પરિચક્ર. કોણ આવેલું છે? પરિચક્ર. એને જો આપણે બધા કરતા અલગ પ્રકારના કોષોથી દર્શાવીએ, બરાબર. આ ભાગ કોણ છે? આપણે સોરી બ્લેક માર્કરથી લખીએ છીએ પરિચક્ર. પરિચક્ર શાનું બનેલું હશે? તો યાદ રાખજો, દ્રઢોતકીય કોષો. ફક્ત દ્રઢોતકીય કોષો? તો કે નહીં. પરિચક્રની અંદર, આ ભાગની અંદર દ્રઢોતકીય કોષ છે, અહીંયા મૃદુતકીય કોષ છે. ફરી દ્રઢોતકીય, ફરી મૃદુતક આવશે. એવી રીતે દ્રઢોતક મૃદુતક, દ્રઢોતક મૃદુતક, દ્રઢોતક મૃદુતક, આવા પ્રકારે કોષો આવેલા હશે. સમજ પડી? તો એટલા માટે આપણે પરિચક્ર ના મુખ્ય ઘટકો શાના બનેલા હોય એવું લખી શકીએ? તો કે દ્રઢોતક ના દ્રઢોતક કોષોનું બનેલ આવરણ છે કે જે કઈ રીતે ગોઠવાયેલું છે? અર્ધચંદ્રકાર રીતે. અહીંયા અડધું, અહીંયા અડધું હશે, અહીંયા અહીંયા અડધું, અહીંયા, એટલે અર્ધચંદ્રાકાર આકારે ગોઠવાયેલું હોય. અર્ધચંદ્રાકારે અંતઃસ્તરની તરત નીચે ગોઠવાયેલું આવરણ એ કોણ? પરિચક્ર. કોણ? પરિચક્ર. આ પરિચક્રનું પણ ઘણું બધું કાર્ય છે કે જે તમે આગળ ડિટેલમાં ભણશો નીટ માટે, બરાબર. આ ગુજરાત બોર્ડ માટે અને એનસીઆરટી પ્રમાણે આટલું જ યાદ રાખો. હવે પરિચક્રની તરત નીચે કોની શરૂઆત થાય છે? વાહીપુલની. આ ઘટક આખું ને શું કહેવાશે? વાહીપુલ, બરાબર. મારે જો ડ્રો કરવું હોય તો આવી રીતે હું આમ તમને અહીં આપી શકું. આ વાહીપુલ, એવી રીતે આ પણ વાહીપુલ છે. ઓકે, તો આ વાહીપુલને શું કહેવાશે?
કેવા પ્રકારનો વાહીપુલ છે તો આપણે વાહીપુલની વાત કરીએ શું બનાવશે એ પહેલો તો ભાગ આપણે અહીંયા લખી દઈએ કે વાહી પુલ બનાવે છે આ વાહી પુલમાં કયા કયા ઘટકો હશે પરિઘવર્તી એટલે કે બહારના ભાગે અન્નવાહકના ઘટકો છે કોના અન્નવાહકના અંદરની ભાગે અહીંયા જલવાહકના ઘટકો છે શાના જલવાહક આ અન્નવાહક અને જલવાહકની વચ્ચે કોણ છે વાહી પુલની અંદર આવેલી એધા એને શું કહેવાશે પુલીય એધા બરાબર શું કહેવાશે પુલીય એધા આ ત્રણે ત્રણ ભેગા મળીને શાની રચના કરે છે વાહી પુલની કોની વાહી પુલની વાહી પુલ કેવા પ્રકારનો અહીંયા બનશે આપણને ખબર છે કે સહસ્થ અને વર્ધમાન કેમ તો કે વર્ધન પેશી આવેલી વર્ધનશીલ પેશી આવેલી હોવાને કારણે દ્વિદલી પ્રકાંડની રચના હોય તો એમાં આવા વાહીપુલની સંખ્યા કેટલી હશે 20-25 વાહીપુલ આવેલા હોય એક આરછેદની અંદર તમે જોવા જાઓ તો કેટલા આવેલા હશે 20-25 વાહીપુલ આવેલા હોય હવે આપણે એની અંદર મેઇન વાત કરીએ તો કે આ અન્નવાહકના ઘટકો એ શું શું ધરાવે તો આપણે અન્નવાહક પેશી ભણી ગયા એ જ અહીંયા ઘટકો તમને બુક્સ ની અંદર પણ આપેલા હોય અથવા તો કોઈ પણ મટીરિયલ ની અંદર ડિટેલમાં આપેલા હોય એ તમારે અહીંયા લખવાની જરૂર છે નહીં ફરીથી અન્નવાહક શું શું ધરાવશે તો કે ચાલની નલિકા સાથી કોષો અન્નવાહક તંતુ અને અન્નવાહક મૃદુતક અન્નવાહક તંતુ છે અહીંયા અન્નવાહક મૃદુતક છે એ તો આવૃત બીજધારી હોય કે અનાવૃત એમાં તો જોવા મળવાને પરંતુ અન્નવાહક પેશીની અંદર સાથી કોષો અને ચાલની નલિકા એ અનાવૃત બીજધારીમાં નહીં એ તમે ભણી ગયા રાઈટ સાથી કોષો ત્રિકોણાકાર અથવા તો ચતુષ્કોણીય હોય એટલે કે ચોરસ આકારના હોય આ ચાલની નલિકા એ ચાલની પટ્ટિકા ધરાવશે ચાલની છિદ્રો ધરાવશે અને એની અંદર ખોરાકનું વહન થશે આ ખોરાકનું વહન કેવા પ્રકારે થશે કોણ કરશે સાથી કોષનું કોષ કેન્દ્ર એનું નિયમન કરવા માટે મદદ કરશે ઓલરાઈટ એની નીચે કોણ આવે છે પુલીય એધા પુલીય એધા એટલે કે વર્ધમાન પેશીની બનેલી હોય વર્ધનશીલ કોષોની હવે પુલીય એધાનું આપણે કામ ભણી ગયા અને વાહી પુલની રચના ભણ્યા હતા ત્યારે પણ ભણી ગયા કે પુલીય એધા એ દ્વિતીય વૃદ્ધિ દરમિયાન દ્વિતીય વૃદ્ધિ એટલે કે પહેલા વિકાસ થઈ ગયો છે આટલો હવે ફરીથી એને વિકાસ કરવો છે તો અહીંયાથી આ નવા નવા કોષોનું નિર્માણ કરશે એ કોણ એધા પરંતુ એ સ્તરોઆતમાં કરશે નહીં એ આ પુલીય એધા છે આ પણ પુલીય એધા છે વચ્ચે જુઓ કોઈ એધા છે નહીં તો જ્યારે પણ દ્વિતીય વૃદ્ધિ થશે જ્યારે પણ દ્વિતીય વૃદ્ધિ થશે ત્યારે આ મજ્જાકિરણ છે અથવા તો એને મજ્જાંશુ પણ કહેવાય તો એમાંથી આ બે એધા છે એમાંથી આ ધીરે ધીરે નવા કોષો ભેગા થઈને અહીંયા પણ એક એધા બનાવી દેશે એટલે કે આવું એક સળંગ સર્કલ બનાવશે એને શું કહેવાય એધા વલય આખું ગોળ બનાવી દઈ તો એને શું કહેવાય એધા વલય આ વાહીપુલની અંદર આવેલી છે તો એને આપણે પુલીય એધા કીધી આ બે વાહીપુલની વચ્ચે દ્વિતીય વૃદ્ધિ દરમિયાન જયારે એધા બનશે એને શું કહેવાય બે વાહીપુલની વચ્ચે બને છે એટલા માટે આંતરપુલીય એધા કહેવાશે શું કહેવાશે આંતરપુલીય એધા આ એધાના કોષો આપણને આમ લંબચોરસ દેખાય છે પરંતુ ત્રાક આકારના હશે કેવા કોષો હશે ત્રાક આકારના કોષ ત્યારબાદ વાત કરીએ જલવાહકની તો જલવાહક પેશી શું ધરાવે જલવાહિની જલવાહિનીકી જલવાહક મૃદુતક અને જલવાહક તંતુઓ ઓકે તો આ બધા ઘટકો અહીંયા આવેલા છે દ્વિદલી પ્રકાંડ છે એટલે કે જલવાહક અહીંયા કેવા પ્રકારનું હશે અંતરારંભી શા માટે અંતરારંભી તો કે આ ભાગ કોણ છે આદિદારુ કોણ છે આદિદારુ અને આ ભાગ ઉપરના ભાગે કોણ છે અનુદારુ એટલે કે અહીંયા આ ભાગ કોણ છે અનુદારુ બરાબર આ ભાગ આદિદારુ અનુદારુ એ આકાર આકારમાં કેવું છે વ્યાસ એનો મોટો હશે કોની સાપેક્ષે આદિદારુ કરતા એ તમારે રચના ખાસ જોવાની
હવે આ બે વાહી પુલની વચ્ચે બાહ્યકના કોષો એ મજ્જકને મળતા આવે છે. આ જે ભાગ છે એ ભાગને શું કહેવાશે? મજ્જા કિરણ અથવા તો મજ્જાંશુ. મજ્જા કિરણ અથવા તો બીજું શું કહેવાય? મજ્જાંશુ. મજ્જાનો અંશ એટલે મજ્જાંશુ. ઓકે, તો આ મજ્જાંશુનું કામ શું હશે? હમણાં જ વાત કરી કે જયારે દ્વિતીય વૃદ્ધિ થાય, એક વૃદ્ધિ થઈ ગઈ એ પ્રાથમિક વૃદ્ધિ, હવે વિકાસ થઈ ગયો છે, પછી વનસ્પતિ થઈ, ચલો ફરીથી ઘેરાવામાં વૃદ્ધિ કરો. તો ઘેરાવામાં વૃદ્ધિ કરવા માટે આ મજ્જા કિરણો, આ જે મજ્જા કિરણોના જે કોષ છે ને મૃદુતકના, એ શેમાં ફેરવાશે? એધામાં ફેરવાશે. શેમાં? વર્ધનશીલ કોષોમાં ફેરવાશે. એટલે કે એમાં આંતરપુલીય એધા બનશે. વાહીપુલીય એધા ક્યાં છે? વાહીપુલની અંદર. તો આંતરપુલીય એધા ક્યાં બનશે? મજ્જા કિરણની અંદર. એટલે કે દ્વિતીય વૃદ્ધિ દરમિયાન મજ્જાંશુ એ આંતરપુલીય એધાનો નિર્માણ કરવા માટે મદદ કરે છે. ઓલરાઈટ, આ વાત થઈ ગઈ કોની? મજ્જાંશુની. અને મજ્જાંશુની વાત કરીને વચ્ચે જે કોઈ પણ ભાગ હોય એને શું કહેવાય? મજ્જા. શું કહેવાય? મજ્જા. શું કહેવાય? મજ્જા. તો આ મજ્જા એ પ્રકાંડનો કેન્દ્રસ્થ ભાગ છે. એની અંદર સામાન્ય રીતે બાહ્યક કરતા વધારે આંતરપુલીય અવકાશ હશે. એટલે કે આ કોષો થોડાક વધારે છૂટા છવાયા છે, એટલે બે કોષો વચ્ચે જગ્યા કેવી હશે? બાહ્યકના કોષો કરતા થોડીક વધારે. એટલે કે પ્રકાંડના કેન્દ્રસ્થ ભાગમાં વધુ આંતરકોષીય અવકાશયુક્ત ગોળાકાર મૃદુતક કોષો વિપુલ પ્રમાણમાં આવેલા હોય, એટલે કે અઢળક માત્રામાં આવેલા હોય, તો એને શું કહેવાય? મજ્જા. શું કહેવાશે? મજ્જા. ઓલરાઈટ, આ વાત થઈ ગઈ આપણા દ્વિદળી પ્રકાંડની આંતરિક રચના. કેટલા માર્ક્સ માટે તમને પૂછે? 4 માર્ક્સ માટે. ફક્ત આકૃતિ પૂછે તો 2 માર્ક્સ માટે. ઓલરાઈટ, તમે હવે વિડીયો પોઝ કરીને નોટ ડાઉન કરી શકો.